નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત વિષય અંગ્રેજી ગ્રામર યુનિટ ત્રણ ધ સિમ્પલ પાસ્ટ ટેન્સ સાદો ભૂતકાળ ની વિદ્યાર્થી મિત્રો, અગાઉના તાસમાં આપણે સેન્ટેન્સ સ્ટ્રક્ચરની અભ્યાસ કરી ચૂક્યા છીએ. ઈચ સેન્ટેન્સ સ્ટ્રક્ચરને આધારે આપણે હજી આગળ સામાન્ય માહિતીઓનો અભ્યાસ કરવાનો છે. એટલે દરેક વિદ્યાર્થી પોતાનું ગ્રામરનું પાઠ્યપુસ્તકના પેજ નંબર 16 ઉપરથી મારી સાથે સમજતા જશે. જો પેજ પાઠ્યપુસ્તક ન હોય તો આ વિડીયોમાં ધ્યાન રાખજો, અને પાઠ્યપુસ્તક હોય તો પાઠ્યપુસ્તકમાં જોતા જજો અને મારી સાથે સમજતા જજો. હવે ખાસ કરીને દરેક વિદ્યાર્થી મિત્રો છે, આજે છે અત્યારે હું ભણાવું છું, બરાબર, જ્યાં સુધી ન કહું ત્યાં સુધીનું બધું લઈ તમારે આમાંથી જોઈ જોઈને પેજ નંબર 16-17 ઉપર જે કાંઈ માહિતી આપી છે એ 16-17 નંબરના પેજની માહિતી દરેક વિદ્યાર્થી જે છે એ પોતાના ગ્રામરની પાકી બુકમાં જોશે, જોઈને લખશે. પણ કેમાંથી જોઈને લખવાની? ગ્રામરના પાઠ્યપુસ્તકમાં. તો હવે ચાલો સાદા ભૂતકાળની ચર્ચા કરીએ. તો સિમ્પલ પાસ્ટ ટેન્સ, સાદો ભૂતકાળ, આપણે ટુ બીના વર્તમાન કાળના રૂપો એમ ઇઝ આર, ટુ હેવના વર્તમાન કાળના રૂપો હેવ એઝનો ઉપયોગ આપણે સાદા વર્તમાન કાળમાં આપણે કરી ચૂક્યા છીએ. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ જે આપણે અગાઉ ભણી ગયા છીએ તેમાં. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ટુ બી અને ટુ હેવના કોના રૂપો ભણવાના છે? ભૂતકાળના રૂપો, અને તેનો ઉપયોગ શીખવાનો છે. હવે વર્તમાન કાળ કહે તો હવે આપણને ટુ બીના વર્તમાન કાળના રૂપો છે એ ખબર હોવો જોઈએ. કયા કયા આવે? તો કે એમ ઇઝ આર. અને ટુ હેવના રૂપો આવે એ કઈ આવે? તો કે હેવ એઝ. તો હવે આપણે હવે ભણવાના છે ટુ બીના અને ટુ હેવના ભૂતકાળના રૂપો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન રાખો, અહીંયા જો સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, એમાં ટુ બી એક વચનમાં શું આવે? એમ ઇઝ આવે, એમ ઇઝ, બરાબર. તો અહીંયા શું આવશે? વોઝ આવશે. એવી રીતે બહુવચનમાં શું આવશે? આર આવશે. તો અહીંયા શું આવશે? વેર આવશે. એટલે ટુ બીના ભૂતકાળના રૂપો શું આવશે? વોઝ, વેર. એક વચનમાં વોઝનો ઉપયોગ થાય, બહુવચનમાં વેરનો ઉપયોગ થાય છે. જ્યારે ટુ હેવના એક વચન અને બહુવચનમાં જાય તો સાદો વર્તમાન કાળમાં શું આવતું હતું? હેવ એઝ, બરાબર. બહુવચનમાં શું આવતું હતું? હેવ. તો અહીંયા સાદા ભૂતકાળમાં માત્ર ને માત્ર કોનો ઉપયોગ થાય છે? હેડનો ઉપયોગ થાય છે, એક વચન હોય કે બહુવચન હોય. તો આટલું વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, સાદો ભૂતકાળ, તેના ટુ બીના ભૂતકાળના રૂપો છે ઈ હેવ, વોઝ, વેર, બરાબર. વોઝ છે એક વચનમાં, વેર છે એ બહુવચનમાં, ટુ હેવના એક વચન અને બહુવચનના રૂપોમાં ભૂતકાળમાં શું આવશે? હેડ આવશે. તો આ રીતે તમારે સમજતું જવાનું છે અને લખતું જવાનું છે. એક ટુ બીની વાક્ય રચના, બરાબર. હવે આપણે ટુ બીના રૂપોની વાક્ય રચના ભણવાની છે. આઈ એમ અ ફાર્મર, સાદો વર્તમાન કાળ છે. કઈ રીતે ખબર પડી? એમ ઉપરથી, ટુ બીના રૂપ ઉપરથી. હવે હું ખેડૂત છું, હવે મારે એમ કહેવું હું ખેડૂત હતો, તો એમની જગ્યાએ શું કરવાનું? ભૂતકાળમાં વોઝ આવે કે વેર આવે? તો મેં તમને શું કીધું હતું? એક વચનમાં વોઝ આવે, એટલે આઈ વોઝ અ ફાર્મર, તો ભૂતકાળનું રૂપ બની ગયું. એવી રીતે ધેટ ઇઝ માય સ્કૂલ, પહેલી મારી શાળા છે. તો હવે ઇઝનું શું કરવાનું? ખાલી વોઝ. હવે વિદ્યાર્થી મિત્રો તમને આટલું સમજાશે કે આ ઈ, એમ ઇઝ આર, વોઝ, વેર, હેવ એઝ છે એનો ઉપયોગ કઈ રીતે થાય છે અને કઈ રીતે વાક્યમાં એનો અર્થમાં પરિવર્તન થઈ જાય છે. જો ઇઝ હતું તો પહેલી મારી શાળા છે, અને વોઝ થઈ ગયું તો શું થઈ ગયું? પહેલી મારી શાળા હતી, બરાબર. ઉપર હું ખેડૂત છું, હું ખેડૂત હતો એવું દર્શાવવા ઉપયોગ થાય છે. ત્રીજું, ધોઝ આર માય બુક્સ, બહુવચનમાં આર હોય તો શું કરવાનું? ભૂતકાળ કરવા વેર. તો ધોઝ વેર માય બુક્સ, પહેલાં મારા પુસ્તકો હતા. તો આ જે વાક્ય રચના થઈ વિદ્યાર્થી મિત્રો કઈ થઈ? ટુ બીની થઈ, બરાબર. એમ ઇઝ આર હોય તો વોઝ વેર કરવું, એમ ઇઝ હોય વાક્યમાં તો એનું વોઝ આવે, આર હોય તો વેર મેકવામાં આવે છે, બરાબર. તો ભૂતકાળની વાક્ય રચના બની જાય છે. આગળ આ બધું છે એ તમારે તમારી પાકી બુકમાં લખતું જવાનું છે. હેવ એઝની વાક્ય રચના, વાક્યમાં હેવ હોય કે હેઝ હોય તો આપણને ખબર પડે સાદો વર્તમાન કાળ છે, પણ હેવ એઝ આપ્યો તો આપણે એની જગ્યાએ હેડ મેકી દઈએ. ભૂતકાળની વાક્ય રચના બનાવી તો હેડ મેકી દઈએ, એટલે હેડ મૂકવાથી ભૂતકાળ બની જાય છે. ચાલો સમજીએ. સોનલ હેઝ અ કાર, આની ઉપરથી સોનલ પાસે કાર છે એવો અર્થ થાય છે, બરાબર. વિદ્યાર્થી મિત્ર સોનલ પાસે કાર છે એવો અર્થ થાય છે. તો હવે સોનલ પાસે કાર હતી મારે એવું કેવું હોય તો હેઝની જગ્યાએ શું મારે મેકવાનું છે? ભૂતકાળ કરવા હેડ. સોનલ હેડ અ કાર, સોનલ પાસે કાર હતી, બરાબર. આગળ બે નંબર, ધે હેવ ટોયસ, બરાબર. સાદો વર્તકાળ, આ સાદો વર્તમાન કાળ, સોરી. ધે હેવ ટોયસ, તેઓ પાસે રમકડા છે. તો હેવનું શું થઈ જાય? હેડ. તો ધે હેડ ટોયસ,
તેઓ પાસે રમકડા હતા. તો હેવ એઝ હોય તો માત્ર ભૂતકાળ બનાવવા માટે કેનો ઉપયોગ થાય છે? તો કે હેડનો ઉપયોગ થાય છે. હેડ એટલે એચ એ ડીનો ઉપયોગ, હેડનો ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે ટુ બીની વાક્યરચના અને હેવ એઝની વાક્યરચના આ રીતે તમારે સમજ છે. આગળ હવે આપણે જ્યારે સામાન્ય સેન્ટેન્સ સ્ટ્રક્ચરનો એપિસોડ એક મહિના, એમાં આપણે બધા રૂપો આવતા હતા, ટુ બી ઈ ડી કે ઈડી વાળું રૂપ, અનિયમિત રૂપ. તો અહીંયા આપણે તેની ચર્ચા કરવાની છે. અને વિદ્યાર્થી મિત્રો, આ રૂપો તમને પાકા કરશો, બરાબર નિયમ પાકા કરશો, તો જ આપણને સાદા ભૂતકાળમાં અને ટેન્સમાં ખબર પડશે. તો ત્રણ નંબર છે જેમાં નિયમિત ક્રિયાપદો કહેવાય. તો હવે એમાં શું આવે છે? તો કે એની ચર્ચા કરીએ. હવે આપણે નિયમિત ક્રિયાપદોના ભૂતકાળના રૂપો શીખશું. ટુ બી ટુ સિવાયના રૂપને ડી કે ઈડી પ્રત્યે જોડવાથી ભૂતકાળના રૂપાંતર થાય છે. તે ક્રિયાપદોને નિયમિત ક્રિયાપદો, જે ક્રિયાપદોને આપણે ડી કે ઈડી લગાડીએ, બરાબર, તો એ જે ક્રિયાપદો જે છે ડી કે ઈડી લાગે એને ભૂતકાળમાં રૂપાંતર થાય છે અને એના નિયમિત ક્રિયાપદો કહેવામાં આવે છે. તો ચાલો ઉદાહરણમાં જોઈએ. વોક વોક્ડ, લવ લવડ, જમ્પ જમ્પ્ડ, ડાન્સ ડાન્સ, આસ્ક આસ્કેડ, લુક લુક્ડ, લાફ લાફ્ડ, રીચ રીચ, પીક પીક, શાઉટ શાઉટેડ, થેન્ક થેન્કડ, સ્કોર સ્કોર્ડ, વોચ વોચ, સેવ સેવડ, હેલ્પ હેલ્પ, પ્લે પ્લે, ઓપન ઓપન અને વેલકમ વેલકમ. હવે જે ક્રિયા શબ્દ હશે એની પાછળ ઈ આવતો હશે એને માત્ર ડી લાગશે અને બીજે બધે ઈડીનું રૂપ લાગશે. તો ઈ એક ધ્યાનમાં રાખવાનું છે. આગળ પણ જો ક્રિયાપદને અંતે વાય હોય અને તેની પહેલાં વ્યંજન હોય તો વાયનો આઈ કરીને ઈડી પ્રત્યે લાગે છે. હવે જો એ સમજે, ક્રાય છે, ક્રાયમાં છેલ્લે શું આવે છે? વાય. વાય પહેલાં શું છે? આર. આર શું છે? વ્યંજન છે, એટલે શું આવશે? ક્રાઇડ, સી આર આઈ ઈ ડી, ક્રાઇડ. એ રીતે ટ્રાય છે, ટ્રાયમાં છેલ્લો શબ્દ વાય, વાયની પહેલાં આર. આર છે એ શું છે? વ્યંજન. વ્યંજન હોય તો શું કરી નાખવાનું? વાયનો આઈ અને એને પછી ઈડી પ્રત્યે લગાડી દેવાનું. તો કે ટ્રાય. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે ધ્યાન રાખવાનું, શબ્દને અંતે વાય આવતો હોય, વાયની પહેલાં આઈ આવ, વાયની પહેલાં વ્યંજન આવતું હોય તો વાયનો શું કરી નાખવાનો છે? આઈ કરીને ઈડી પ્રત્યય લગાડવાનો છે. તો હવે આપણને તરત ખબર પડે કે સ્વર આવતો હોય તો શું કરવું, નહીં તો એની પછીનો નિયમ છે. ચાલો સમજીએ. ક્રિયાપદને અંતે વ્યંજન હોય, બરાબર, વ્યંજનની આગળ સ્વર હોય, તો છેલ્લો વ્યંજન છે એ બેવડાવીને ઈડી પ્રત્યય લગાડવો, બરાબર. કઈ રીતે સમજીએ? ક્રિયાપદને અંતે વ્યંજન છે તો પી વ્યંજન છે, તો કે હા છે. પીની પહેલાં શું છે? ઓ. ઓ શું છે? સ્વર છે, એ આવ્યું. તો પી છે એને શું કરી નાખવાનું? બેવડાવી દેવાનું. એટલે જો આગળના ત્રણ શબ્દ એમ લાવશે, એસ ટી ઓ પી, અને ડબલમાં શું આવી જશે? પીને બેવડાવી દેવાનું એટલે ડબલ થઈ જાય, ડબલ પી ઈ ડી. સ્ટોપેડ, એવી રીતે ડ્રોપેડ, પછી એવી રીતે બેગ તો બેગેડ, ડ્રેક તો ડ્રેક, અને બેટ તો બેટેડ. આ રીતે થઈ જાય. શબ્દને અંતે વ્યંજન હોય, વ્યંજનની આગળ સ્વર હોય, તો છેલ્લો વ્યંજન છે બેવડાવી ઈડી પ્રત્યે લાગે છે. તો આ જે છે એ છે એ નિયમિત ક્રિયાપદો છે. આગળ અનિયમિત ક્રિયાપદો. હવે આ અનિયમિત ક્રિયાપદો એટલે વિદ્યાર્થી મિત્રો શું? તો કે જેમાં ડી કે ઈડી વાળું રૂપ લાગતું નથી. તો ચાલો હવે એની ચર્ચા કરીએ. હવે આપણે અનિયમિત ક્રિયાપદોના ભૂતકાળના રૂપો શીખશું. તો ગો, તેનું ભૂતકાળ આ જે છે એ મૂળ રૂપ છે, અને આ સાઈડના રૂપો જે છે, બરાબર, એ એના આ જે છે બધા આ સાઈડના એ બધા છે એના ભૂતકાળના રૂપો છે. તો ગો, તો વેન્ટ, સ્ટેન્ડ, સ્ટૂડ, ગીવ, ગેવ, સીટ, સેટ, સી, સો, ફેલ, ફેલ, સિંગ, સેંગ, રન, રન, રેન, ડ્રિંક, ડ્રેન્ક, બાય, બોટ, ડ્રાઈવ, ડ્રવ, હિયર, હર્ડ, રાઇડ, રોડ, સ્ટીક, સ્ટક, ઇટ, એટ, સે, સેડ, કમ, કેમ, ટેક, ટુક, સ્વિમ, સ્વેમ, ડ્રો, ડ્રુ, રાઇટ, રોટ, રિંગ, રેંગ, ફ્લાય, ફ્લુ, થ્રો, થ્રુ, સેલ, સોલ્ટ, કેચ, કોટ, હાઈડ, હીડ, વિન, વન, મેક, મેડ. તો ખાસ કરીને વિદ્યાર્થી, હું જે રીતે બોલતો હોય એ રીતે તમારે લખતું જવાનું છે અને પાકું કરતું જવાનું છે. આ રીતે તમે પાકું કરશો તો જ તમને પરીક્ષામાં પૂછાશે કે ભાઈ ગોનું ભૂતકાળનું રૂપ શું થાય? તો આપણને વેન્ટ એવું આવડવું જોઈએ. વોકનું શું થાય? તો વોક થાય, તો એ આપણને આવડવું જોઈએ. ક્રાઇડનું શું થાય? તો કે ક્રાઇડ થાય, પણ કઈ રીતે થાય એ આપણને હવે ખબર હોવી જોઈએ. તો આ રીતે આમાં આપેલા બધા રૂપો છે એ તમારે પાકા કરતા જવાના છે અને ગ્રામરની પાકી બુકમાં બધું લખતું જવાનું છે. પાંચમો પ્રશ્ન, પાંચમો ટોપિક,
અમુક અનિયમિત ક્રિયાપદોના રૂપ બદલાતા નથી. હવે કેટલાક અપવાદ રૂપો છે કે જેમાં કંઈ પણ બદલાતું નથી, જાણે કે કટ તો કટ, રીડ તો રેડ, બરાબર, પુટ તો પુટ, શટ તો શટ. હવે જો તમે અહીંયા એક છે રીડ તો રેડ થઈ ગયું, સ્પેલિંગ એનો એ છે, પણ એનો પ્રોનાઉન્સેશન ઉચ્ચાર જે છે એ ફરી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધીનું છે એટલું જે લેક્ચરમાં ભણ્યા આપણે અને સમજ્યા એ તમારે ગ્રામરની પાઠ્યપુસ્તકમાંથી પેજ નંબર 16 ઉપર અને 17 અને 18 ઉપર જે છે એ જોઈ જોઈને, જે 18 નંબર ઉપર 5મો ટોપિક આવ્યો, બસ ત્યાં સુધીનું તમારે જોઈ જોઈને ગ્રામરની પાઠ્યપુસ્તકમાંથી જોઈને ગ્રામરની પાકી બુકમાં લખવાનું છે. જે તમે સેન્ટેન્સ સ્ટ્રક્ચર, વાક્ય રચના, હકાર નકારને પ્રશ્નાર્થ પૂરી કરી છે તેની નીચેથી ત્યાં લખવાનું ચાલુ કરી દેવાનું છે. હવે આપણે જે તમારે લખવાનું છે એ બધું આપણે જે છે એ તમારે ગ્રામરની પાઠ્યપુસ્તકનો પેજ નંબર 19 ઉપર એક્સરસાઇઝ નંબર 1 આપેલી છે એ ભણવાની છે. તો ચાલો હવે તેની ચર્ચા કરીએ. એટલે દરેક વિદ્યાર્થી પોતાની ગ્રામરની પાઠ્યપુસ્તકનું પેજ નંબર 19 ઉપર પ્રશ્ન નંબર 1 ઉપર બધા આવી જશે. ફિલિંગ ધ બ્લેન્ક્સ વિથ ધ કરેક્ટ ફોર્મ્સ ઓફ ધ વર્બ્સ ઇન ધ સિમ્પલ પાસ્ટ ટેન્સ. આપેલા ક્રિયાપદોના સાદા ભૂતકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો. હવે જો કૌંસમાં આપ્યો છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે જેટલી જે 15 ખાલી જગ્યામાં એ મૂળ રૂપ હશે, એ મૂળ રૂપ પરથી આપણે ભૂતકાળનું રૂપ મૂકવાનું છે. તો માય મધર ખાલી જગ્યા ધ ગેસ્ટ, તો વેલકમ, વેલકમમાં ઈ છે એટલે માત્ર શું લગાડી દેવાનું, ઈડી, વેલકમ. ધ ચિલ્ડ્રન ખાલી જગ્યા ધ સ્કૂલ, યસ્ટરડે, યસ્ટરડે છે કૌંસમાં ગો છે, ગો છે અનિયમિતમાં, તો ગોનું શું થાય, વેન્ટ, તો લખો ખાલી જગ્યામાં વેન્ટ. વી ખાલી જગ્યા ટેનિસ, પ્લે છે, પ્લેને શું લગાડી દેવાનું, ઈડી, એટલે શું બની જશે, પ્લેડ, વી પ્લેડ ટેનિસ. ધ ટીચર ખાલી જગ્યા અસ અ ન્યુ લેસન, ટીચ, બરાબર, ટીચ છે એ અનિયમિત રૂપ છે, ટીચનું શું થઈ જાય, ટોટ, બરાબર. સ્વપ્નિલ ખાલી જગ્યા ધ બોલ, હવે ડ્રોપ છે, હવે છેલ્લે શું આવે છે, વ્યંજન આવે છે, વ્યંજન પહેલાં શું આવે છે, સ્વર આવે છે, તો વ્યંજનને શું કરી દેવાનો, બેવડાવી દેવાનો, એટલે ડ્રોપ, અને એને શું લગાડી દેવાનું, ઈડી. ધ બોયસ ખાલી જગ્યા ઇન ધ ક્લાસ, સાઉટ, તો સાઉટનું શું થઈ જાય, ઈડી લગાવી જાય એટલે સાઉટેડ. આગળ ધે ખાલી જગ્યા એપલ્સ, ઈટ છે એ અનિયમિત રૂપ છે, એનું ભૂતકાળનું રૂપ થાય એટ. મોહન ખાલી જગ્યા ટુ ફ્લાય અ કાઇટ, ટ્રાય છે, વાયની પહેલાં વ્યંજન છે, તો વાયનો શું કરી નાખવાનો, આઈ, અને એને શું લગાડી દેવાનું, ઈડી, એટલે ટ્રાય, બરાબર. ધ થીપ ખાલી જગ્યા વેરી ફાસ્ટ, રનનું શું થઈ જાય, રેન, આર યુ એન છે, એનું ભૂતકાળનું રૂપ થઈ જાય રેન, આર એ એન. તેજસ્વીની ખાલી જગ્યા અરાઉન્ડ હેલ, તો લૂક છે, બરાબર, તો લૂકને શું લાગશે, ઈડી લાગશે, એટલે લૂપ્ત થઈ જશે. લૂકડે ન બોલે, લૂપ્ત, ટ ઉચ્ચારમાં લેવાનું છે. ધ પોલીસમેન ખાલી જગ્યા ધ બસ, સ્ટોપ, સ્ટોપમાં છેલ્લે છે પી, પી શું છે, વ્યંજન છે, વ્યંજનની આગળ શું છે, ઓ, ઓ છે એ શું છે, સ્વર, તો પીને શું કરી નાખવાનો, બેવડાવી દેવાનો, એટલે સ્ટોપ એટ, એસ ટી ઓ ડબલ પી ઈ ડી. તો આ રીતે 10 ખાલી જગ્યા સમજી, આવી રીતે પાકો નિયમ કરીને સમજતા જઈને લખતું જવાનું છે. તે વિમેન ખાલી જગ્યા અંડર ધ ટ્રી, સીટનું શું થઈ જશે, સેટ, બરાબર. વી ખાલી જગ્યા મિલ્ક, ડ્રિંકનું શું થઈ જાય, ડ્રેન્ક. હર્ષ ખાલી જગ્યા અ પેપર બોલ, મેકનું શું થઈ જાય, મે. આ બધા રૂપો છે એ વિદ્યાર્થી મિત્રો અનિયમિત આવે છે. વી ખાલી જગ્યા હિમ, નોટ ટુ ટોક, બેગનું બેગ, બરાબર. ધ લિટલ ચાઇલ્ડ ખાલી જગ્યા લાસ્ટ નાઇટ, ક્રાઇડનું શું થઈ જાય, ક્રાઇડ, વાયનો આઈ કરી નાખવાનો અને ઈડી પ્રત્યે લગાડી દેવાનો. તો આ રીતે વિદ્યાર્થી મિત્ર તમારે 15 ખાલી જગ્યા, જે મેં નિયમ સાથે તમને સમજાવતો ગયો કે આ રીતે રૂપ બને છે, એ રીતે હવે આપણને બધા રૂપો આવડવા, રૂપ બનાવતા આવડવા જોઈએ ભૂતકાળના, અને નિયમ પ્રમાણે બનાવતા આવડવા જોઈએ, એ રીતે તમને આવડવું જોઈએ. ખાસ કરીને આ રીતે રૂપો પાકા, નિયમના નિયમ પાકા કરવાના છે, અને રૂપો ક્રિયાપદોના રૂપો પાકા કરવાના છે. તો આજનું હોમવર્ક વિદ્યાર્થી મિત્રો ગ્રામરની પાઠ્યપુસ્તકમાંય છે, જેમાં પેજ નંબર 19 ઉપર આપેલો પ્રશ્ન નંબર 1 તમારે સમજીને ભૂતકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરી કરી દેવાની છે, અને જે આપણે નિયમો છે બધા સમજ્યા, એ બધા નિયમો છે એ તમારે ગ્રામરની બાકી બુકમાં લખવાના છે, જે ગ્રામરના પાઠ્યપુસ્તકના પેજ નંબર 16, 17 અને 18 ઉપર પ્રશ્ન નિયમ નંબર 5 જે આપીશ ત્યાં સુધી કરવાનું છે. આજે આપણે એટલો અભ્યાસ કરવાનો છે. આભાર.